એવરીવન. હવે આ વિડીયોમાં આપણે જોઈશું કે કોઈ લિસ્ટમાં કોઈ એલિમેન્ટ આપણે લોકેટ કઈ રીતે કરી શકીએ. એના માટેની બે મેથડ છે. એક કાઉન્ટ જે છે એનાથી આપણે ચેક કરી શકીએ કે કોઈ એલિમેન્ટ લિસ્ટમાં કેટલી વખત આવે છે, બરાબર છે. એના ઓકરન્સીસનો ટોટલ કાઉન્ટ મેળવી શકીએ છીએ. અને સેકન્ડ જે છે ધેટ ઇઝ ઇન્ડેક્સ મેથડ. ઇન્ડેક્સ મેથડથી એ એલિમેન્ટ પહેલી વખત જે જગ્યાએ આવે છે એનું ઇન્ડેક્સ આપણે મેળવી શકીએ છીએ. તો અહીંયા આપણી પાસે એક લિસ્ટ છે જેમાં ઓરેન્જ એલિમેન્ટ છે 2 વખત આવે છે. તો એની ઉપર આપણે એક્સપેરિમેન્ટ કરીશું. રન મેથડથી પહેલા આપણે આખું લિસ્ટ પ્રિન્ટ કરીએ છીએ. બધા એલિમેન્ટ આપણને અહીંયા ડિસ્પ્લે થાય છે. 1 2 3 4 5 6 7 અને 8 એલિમેન્ટ છે. 8 એલિમેન્ટ અહીંયા પ્રિન્ટ થયેલા આપણને બતાવે છે. હવે અહીંયા આપણે એવું લખીએ a.count અને હું લખું અહીંયા બનાના ને બ્રેકેટ પૂરા. તો અહીંયા મને શું આપે છે? 1 આપે છે. તો બનાના જે છે આ લિસ્ટમાં એક વખત આવે છે. હું બનાના 1 લખું જસ્ટ ફોર એક્સપેરિમેન્ટ તો મને 0 આપવું જોઈએ, કારણ કે બનાના 1 જે આપણા લિસ્ટમાં છે જ નહીં, તો 0 આપે છે. ઓકે, એની બદલે એપલ લખો. એપલ એક વખત આવે છે લિસ્ટમાં, તો અહીંયા 1 આપે છે. ઓકે, તો ઓરેન્જ આપણે ત્યાં ઇનપુટમાં આપીએ. ઓરેન્જ 2 વખત લિસ્ટમાં રિપીટ થાય છે. ઇટ શુડ ગીવ 2. તો અહીંયા 2 આપણને આઉટપુટમાં મળે છે. તો આ રીતે આપણે કોઈ એલિમેન્ટ લિસ્ટમાં કેટલી વાર આવે છે એ આપણે ચેક કરી શકીએ અને એની પર કંઈ ઓપરેશન કરવાનું હોય તો કરી શકીએ. સપોઝ કે મારે આ ઓરેન્જ બધા જેટલા છે એ રિમૂવ કરવા છે. સૌથી પહેલા હું એનો કાઉન્ટ જોઈ લઈશ. 2 છે, તો 2 વખત હું કોઈ લૂપ રન કરીશ અને 2 વખત રિમૂવનું ફંક્શન રન કરીશ. ઓકે, તો આ રીતે આપણે ઓરેન્જ એલિમેન્ટ રિમૂવ કરી શકીએ. એક્ઝેક્ટલી 2 વખત આવે છે, 2 વખત એ ફંક્શન રન થવું છે. ઓકે, તો લોકેટ આ રીતે કરીને એની ઉપર આપણે ઓપરેટ કરી શકીએ છીએ. સેકન્ડ જે છે ફંક્શન ધેટ ઇઝ ઇન્ડેક્સ. ઓકે, તો ઇન્ડેક્સ ફંક્શન જે છે એ આપણે જ્યારે રન કરીએ તો એનું ઓકરન્સ, ઓકે, એનું ઓકરન્સ આપણને મળે છે કે ભાઈ કઈ જગ્યાએ આ એલિમેન્ટ લોકેટેડ છે. થર્ડ પ્લેસ અહીંયા આપે છે. આપણે જોઈએ 0 1 2 અને 3 થર્ડ પ્લેસ ઉપર આ એલિમેન્ટ આપણો છે. અહીંયા આપણે સ્ટ્રોબેરી લખીએ તો સેકન્ડ પ્લેસ અહીંયા સ્ટ્રોબેરીનું છે, 0 1 અને 2. ઓકે, પાઇનેપલ ઇનપુટમાં આપીએ અને રન કરીએ. 5 આપે છે. જોઈએ આપણે 0 1 2 3 4 અને 5 5th એલિમેન્ટ પાઇનેપલ છે એની ઇન્ડેક્સ આપણને મળે છે. તો આ રીતે કોઈ પણ એલિમેન્ટ તમારી પાસે હોય તો એનું ઇન્ડેક્સ તમે મેળવી શકો છો.